हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું ગુલાબ જળની રેસીપી। કોઈપણ પ્રકારના પ્રિઝર્વેટિવ કે કેમિકલ વગર એકદમ શુદ્ધ અને નેચરલ ગુલાબ જળ બનાવતા શીખીશું। તો બજાર કરતા એકદમ ચોખ્ખું અને સસ્તું, તો એકદમ સહેલી રીતથી ગુલાબ જળ આપણે બનાવીશું। અને હા, ગુલાબ જળની સાથે સાથે ગુલાબ સિરપ પણ બનાવીશું। તો પ્લીઝ વિડીયો અંત સુધી જોજો। તો ચલો ગુલાબ જળ બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ નેચરલ ગુલાબ જળ બનાવવા માટે મેં અહીંયા 35 થી 40 જેટલા દેશી ગુલાબ લીધા છે। તો તેને ધોઈને સાફ કરીને તૈયાર કર્યા છે। તો હવે ગુલાબની પાંદડીઓ તેની દાંડલીથી અલગ કરી લઈશું આ રીતના। અને પછી આ રીતના એક સ્ટીલનું ઊંડું તપેલું લઈ લઈશું। તપેલાની જગ્યાએ તમે કડાઈ પણ લઈ શકો છો। તેમાં આ રીતના કાંઠો કે સ્ટેન્ડ આ રીતના રાખી દઈશું। આ સ્ટેન્ડની જગ્યાએ ઊંધી એક વાટકીને પણ તમે રાખી શકો છો। હવે સ્ટેન્ડની ફરતે આ રીતના ગુલાબની પાંદડીઓને ગોઠવી દઈશું। ટ્રેડિશનલ રીતે ગુલાબ જળ બનાવવા માટે ગુલાબના ફૂલને ધોઈને સાફ કરીને તેની પાંદડીઓની સોય દોરાની મદદથી માળા બનાવીને તેને કાચની બરણીમાં લટકાવીને 3 દિવસ તડકામાં રાખી મૂકવામાં આવે છે। અને પછી જે ગુલાબ જળ એકઠું થાય તેને ગાળીને ઉપયોગમાં લઈ શકીએ છીએ। પરંતુ તેવી અનુકૂળતા ના હોય તો આ રીતના પણ બનાવી શકાય છે। હવે સ્ટેન્ડની ઉપર ગુલાબ જળ એકઠું કરવા માટે એક સ્ટીલનું વાસણ મૂકીને પછી ગુલાબની પાંદડી ઉપર 1 ગ્લાસ પાણી ઉમેરીશું। અને તપેલાને કાચના ઢાંકણથી ઊંધું ઢાંકી દઈશું। ઢાંકવું ખૂબ જ જરૂરી છે અને તેમાં પણ કાચનું ઢાંકણ હોય તો વધારે સારું। હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તપેલાને મૂકી દઈશું। હવે કાચના ઢાંકણમાં જે હોલ હોય તેને બાંધેલા લોટ વડે ચોંટાડીને સીલ કરીશું જેથી હવાની અવર જવર ના થઈ શકે। અને હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું। ગુલાબ જળ હંમેશા લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ બનાવવું। 2 મિનિટ ગરમ થયા બાદ કાચના ઢાંકણ પર વરાળ બનેલી દેખાય છે। તો ગુલાબ જળ ઝડપથી અને વધારે પ્રમાણમાં બને તેના માટે ઢાંકણની ઉપર થોડાક આઈસના ટુકડા મૂકીશું। બજારમાં મળતા ગુલાબ જળમાં ફ્લેવરની સાથે સાથે તેને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે પ્રિઝર્વેટિવ પણ ઉમેરેલા હોય છે। પરંતુ આ રીતે ગુલાબ જળ ઘરે બનાવીને તેનો ઉપયોગ આપણે શ્રી ઠાકોરજીની સેવા અને સામગ્રીમાં પણ કરી શકીએ છીએ। તેને 20 થી 25 મિનિટ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું। આ ગુલાબ જળ રૂમ ટેમ્પરેચર ઉપર 1 મહિનો સારું રહે છે અને ફ્રીજમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો। તો 25 મિનિટ જેવું થયું છે અને બરફ પણ ઓગળી ગયું છે અને અંદર જે વરાળનું પાણી બન્યું છે તે બધું વાસણમાં એકઠું થયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરીને તપેલા ઉપરથી ઢાંકણ લઈ લઈશું। હવે તૈયાર થયેલા ગુલાબ જળને બહાર લઈ લઈશું અને તેને ઠંડુ થવા દઈશું। જ્યારે પણ આપણે ગુલાબ જળ બનાવીએ છીએ ત્યારે આપણું આખું કિચન તેની સુગંધથી મહેકી ઉઠે છે। ગુલાબ જળ ઠંડુ થઈ ગયું છે તો તેને ગરણી વડે ગાળી લઈશું। ગુલાબ જળ આપણી સ્કિન પર કે સારી મીઠાઈ બનાવવામાં પણ આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ। તો આ ગુલાબ જળ બિલકુલ ખરાબ નહીં થાય। તેને તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો। અને આ તપેલામાં જે ગુલાબની પાંદડી છે તેને એક બાઉલમાં લઈ લઈશું।
તેને આ રીતના ચમચી વડે પ્રેસ કરીશું એટલે એકદમ સરસ રેડ કલરનું લિક્વિડ નીકળશે. તો છે ને બાકી કમાલ. આ રીત તમે ક્યારેય નહીં જોઈ હોય. તો લિક્વિડને આપણે બાઉલમાં લઈ લેશું. હવે આપણે હાથથી પ્રેસ કરીને બધું લિક્વિડ કાઢી લેશું. કેટલું ઘટ આ સિરપ છે, તો તેને આપણે હોઠો પર કે ગાલો પર લગાવશો ને તો એકદમ પિંક પિંક લાગશે. તો તમે બહુ જ ખુશ થઈ જશો. તો આ સિરપને તમે 1 અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખીને ઉપયોગમાં લઈ શકો છો. સિરપ જોઈને જ કેટલી ખુશી થાય છે. તો એકદમ સહેલી રીતથી તમે જોઈ શકો છો ગુલાબ જળ પ્લસ ગુલાબ સિરપ બનાવ્યા છે, અને તે પણ બિલકુલ નેચરલ. આ ગુલાબ જળને તમે રાત્રે સૂતા પહેલા તમારા ચહેરા પર લગાવશો ને સવારે તમારો ચહેરો ખીલી ઉઠશે. આ ગુલાબ જળ આપણે ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો જરૂર એક વખત ટ્રાય કરજો. બિલકુલ કેમિકલ વગરનું બનીને તૈયાર થઈ જશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.